નમસ્કાર મિત્રો, હું છું કીર્તન મહેતા અને આપ જોઈ રહ્યા છો ArtistisMad YouTube ચેનલ. મિત્રો, આજકાલ તમે WhatsAppના જે નવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ આવ્યા છે તેના ઘણા બધા વિડીયો જોયા હશે કે તેનાથી આપણને આ તકલીફ થશે, તેનાથી આપણને આ ફાયદો થશે અને એવા ઘણા બધા. પરંતુ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એકદમ સીધી રીતે જોઈશું કે આપણને શું નુકસાન થશે અને શું ફાયદા થશે, કે પછી આ શું નવા જે રૂલ આવ્યા છે તેનાથી આપણને કોઈ ફરક પડશે કે નહીં પણ પડે. તો મિત્રો, આપણે જોઈએ કે WhatsApp એ નવો જે ડેટા સ્કેન કરશે અથવા તો પોતાની પાસે લેશે એ ડેટા કયો છે. તો મિત્રો, સૌ પ્રથમ તો તમારા ફોનનો જે મોડેલ નંબર છે, એટલે કે તમારો જે હાર્ડવેર ડિવાઇસ છે તેનો જે નંબર છે તે એ લોકો પાસે રહેશે, તમારું IP એડ્રેસ રહેશે, તેની સાથે સાથે તમારું જે બેટરી પર્સન્ટેજ છે, તમારો બેટરીનો યુસેજ છે. કોઈવાર તમારી એપ્લિકેશન કંઈક વાપરતા બંધ થઈ જાય છે તો એ જે ક્રેશ રિપોર્ટ હોય છે, તમે એવું ઘણી બધી એપ્લિકેશનોમાં જોયું હશે કે તરત જ તમને પૂછશે કે તમારે શું આ રિપોર્ટ કરવું છે. તો એ રિપોર્ટ એટલે કે એ લોકોને એપ્લિકેશનને વધારે સારી બનાવવા માટે એ રિપોર્ટ એ લોકો સુધી પહોંચે ને એ લોકોને ખબર પડે કે આપણી એપ્લિકેશન અહીંયા આગળ અટવાય છે, એટલા માટે એ ડેટા પણ રાખશે, સાથે સાથે કોન્ટેક્ટ્સ પણ લેશે. તો મિત્રો, અત્યાર સુધી કોન્ટેક્ટ આપણી પાસે રહેતા હતા, પરંતુ હવે એ બધા કોન્ટેક્ટ એ લોકો જોડે પણ શેર થશે. પરંતુ મિત્રો, તેમાં પણ એ આપણા પર્સનલ જે કોન્ટેક્ટ્સ છે તે શેર થશે, પણ આપણે એ રીતે ગભરાવાની જરૂર નથી કે શું WhatsApp આપણો બધો ડેટા લઈને બહાર ગ્લોબલી શેર કરી દેશે અથવા તો મારો ડેટા લઈને કોઈક બીજાને આપશે. પરંતુ મિત્રો, એ લોકો પોતાની પાસે રાખશે અને કોઈ પણ એપ્લિકેશનને આગળ વધારવા માટે જે કસ્ટમર છે તે શું રિએક્શન આપે છે, શું ડેટા પ્રમાણે કેવી રીતના WhatsApp યુઝ કરે છે, કેટલા ટાઈમ માટે યુઝ કરે છે, એ પ્રમાણે બધું એક્ટિવલી એ ટ્રેક કરતા હોય છે અને જાણતા હોય છે કે આપણે કઈ રીતે આ WhatsAppનો જે ડેટા છે તેનાથી આપણે WhatsAppને આગળ વધારી શકીએ. પરંતુ મિત્રો, આપણે એ રીતે વિવાની જરૂર નથી કે આપણા જે હવે ચેટ્સ છે એ બધા પણ WhatsApp પાસે જશે. એટલે કે જે એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શન છે એ તો આપણું રહેવાનું જ છે કે હું જે ચેટ તમને કરું છું અથવા તો કોઈ બીજાને કરું છું, એ ચેટ એ આપણા સેવ જ રહેશે. એટલે કે મીન્સ હું અને એ વ્યક્તિ જ વાંચી શકીશું, એ WhatsApp નહીં વાંચી શકે. અથવા તો જે ડોક્યુમેન્ટ છે તે પણ એ આપણા બેના વચ્ચે જ રહેશે. તો મિત્રો, એ રીતે આપણી જે પર્સનલ કોઈ પણ ઇન્ફોર્મેશન છે એ શેર નથી થવાની. પરંતુ એના સિવાયની જે એપ્લિકેશન છે જે WhatsAppને ઇમ્પ્રૂવ કરવા માટે મદદરૂપ છે, એવી વસ્તુઓ એ WhatsApp આપણી પાસેથી લેશે. તો મિત્રો, બસ આ જ હતી એકદમ ટૂંકી અને સરળ માહિતી કે આપણે કોઈ રીતે બીવાની જરૂર નથી. હા, જો તમે એ પર્સનલ વસ્તુઓ સિવાય પણ તમારું લોકેશન, તમારું IP એડ્રેસ, તમારો ફોનનો મોડેલ નંબર એ બધું શેર કરવા ના માંગતા હોય તો આ વસ્તુ એ તમારા માટે તકલીફની વાત છે. તો મિત્રો, બસ આ જ આજની જાણકારી. મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.